नमस्कार, आप जो रहा छो न्यूज 18 गुजराती, हूँ छू सिद्धार्थ धोलकिया। महत्वना समाचार, अमदावाद में वरसादी नुकसान नो सर्वे करवामां आवी रह्यो छे। अति भारे वरसाद थी खेतीना पाक ने नुकसान थयुं छे, त्यारे 20 दिवस में सर्वे करी रिपोर्ट सौंपाशे। अमदावाद डीडीओ साथे खास बातचीत करी न्यूज 18 की टीमें नुकसान अंगे वर्तर चुकवाशे, खेडूतोनी ऑनलाइन अरजी पण लेवाशे। राज्यना 25 जिल्ला में शुरू थयो छे सर्वे। 2019 में 1,11,000 खेडूतोने वर्तर अपायुं हतुं, तेवी रीते 2020 में पण जे खेडूतो असरग्रस्त थया छे ते तमाम लोकोने वर्तर आपवामां आवशे। अतिवृष्टिना कारणे ज्यां ज्यां नुकसान थयुं छे ते तमाम जग्याए नुकसानीनो सर्वे करवामां आवी रह्यो छे। अमदावादना रेडियो साथे न्यूज 18 गुजरातीए वात करी। राज्य में भारे थी अति भारे वरसाद थयो छे अने तेना कारणे कृषि पाक ने नुकसान थयुं छे। राज्य सरकार द्वारा पण 15 जिल्लाओ में सर्वे हाथ धरवामां आव्यो छे, त्यारे अमदावाद शहर में पण अमदावाद जिल्ला में पण अत्यारे सर्वे हाथ धरवामां आव्यो छे। त्यारे अपनी साथे छे जिला विकास अधिकारी अरुण महेश बाबू। सर, अत्यारे जे रीते राज्य सरकारे कह्युं छे कि 15 जिल्लाओ में कृषि पाकनुं जे नुकसान थयुं छे तेनो सर्वे शुरू करवामां आव्यो, अमदावाद जिल्ला में शुरू थई गयो छे सर्वे? अमदावाद जिल्लामां जे रीतनुं गया अठवाडियामां किसान सहाय योजनानुं जे लॉन्चिंग माननीय कैबिनेट श्री वती अहीं थयुं हतुं, राज्य सरकारे अमदावाद जिल्लामां 3 जग्यामां कार्यक्रम करी हती। एक दसक्रोई, एक धंधुका अने एक मांडल तालुकामां कार्यक्रम थया पछी दरेक खेडूतने पण समजावामां आव्युं छे कि कोई पण नुकसान होय એ અતિવૃષ્ટિ અને અનાવૃષ્ટિ અને ત્રીજો ભારે વરસાદના 3 કેટેગરીમાં જેટલું નુકસાન થયેલું છે એના બાબતમાં આપણે સમજાવ્યું છે। રેઇનફોલના આધારિત આપણા ખેતીવાડીના ટીમ્સ દરેક તાલુકામાં કાર્યરત છે, એ લોકો અત્યારે પ્રિલિમિનરી ચકાસણી ચાલુ કરી દીધી છે। પછી રેઇનફોલ ડેટા જે માન્ય કલેક્ટરશ્રીના ઓફિસમાંથી પણ ચકાસણી કરવામાં આવશે। એગ્રીકલ્ચરના ટીમ્સ જે સર્વે કરે એ ખેડૂતોની ઓનલાઈન અરજી પણ લેવામાં આવશે અને જે રાજ્ય સરકારે નક્કી કર્યું છે કે 30-60% જે નુકસાન અને 60-વધારેનું નુકસાનના બેઝિસમાં અને રેઇનફોલ ડેટાના આધારિત ખેતીવાડીના ટીમ અને પંચાયતોના ટીમ કાર્યરત કામગીરી કરીને સર્વે કરીને કલેક્ટરશ્રીને મોકલશે, પછી ત્યાંથી જ આગળના કાર્યવાહી આપણે કરવામાં આવશે। સર, કેટલા દિવસમાં આ સર્વે પૂરો કરવાનો કોઈ ટાર્ગેટ આપ્યો છે? 31 ઓગસ્ટના કટ ઓફ ડેટ હતી જે આપણે સર્વે લેવાની હતી, પણ કાર્યક્રમ અત્યારે કર્યું છે અને અગાઉના લગભગ 20-એક દિવસની અંદર આપણે આ કામગીરી કરવાનો અત્યારે પ્રયત્ન ચાલી રહ્યા છે। પહેલા પણ જે ગયા ગત વર્ષનું હતું વળતર તે કેટલું આપવામાં આવ્યું હતું ને આ વર્ષે કઈ રીતના એમના માપદંડ નક્કી કરવામાં આવ્યા? 2018-19માં જોઈશો તો લગભગ 1,20,000 ખેડૂતોને આપણે સહાય આપવામાં આવ્યા, જે તે વખતે 100 કરોડની ઉપર સહાય રાજ્ય સરકારે અમદાવાદ જિલ્લા માટે આપી હતી। 19-20ના પણ 1,11,000 ખેડૂતો હતા, પણ જે તે વખતે ચુકવણી વધારે થયેલું છે, 1,31 કરોડ ચુકવણી કરવામાં આવ્યું, એમાં એક ધંધુકા અને ધોલેરા તાલુકાના 2018-19 બાકી હતો એ પણ ચુકવણી કરવામાં આવ્યો। એટલે ગયા 2018-19 અને 2019-20નું કુલ મળીને લગભગ 230 કરોડની આજુબાજુ ચુકવણી કરવામાં આવ્યું। જે રીતે અત્યારે સર્વે શરૂ કરી દેવામાં આવ્યો છે, 20 દિવસમાં સર્વે પૂર્ણ કરવામાં આવશે અને ત્યારબાદ જે રિપોર્ટ છે તે રાજ્ય સરકાર સુધી મોકલવામાં આવશે અને ત્યારબાદ વળતર છે તે ખેડૂતોને ચૂકવવામાં આવશે। કેમેરામેન પંકજ મકવાણા સાથે વિભુ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ। તો અતિવૃષ્ટિના ગ્રસ્ત વિસ્તારની મુલાકાતે અમિત ચાવડા પહોંચ્યા છે। બાવળા ધોળકાના ગ્રામ્ય વિસ્તારોની મુલાકાત કરવામાં આવશે, ખેતરોમાં થયેલી નુકસાનીનો સર્વેનો પણ તાગ મેળવવામાં આવી રહ્યો છે। અરણેજ ખાતે બુટ ભવાની મંદિરના દર્શન કર્યા છે, ઉટેલિયા, મીઠાપુર, ભમાસરાની મુલાકાત પણ કરવાના છે। તો હાલમાં ખેડૂતોના ખેતરમાં જઈ અને ખુદ ગ્રાઉન્ડ લેવલ પર શું પરિસ્થિતિ છે તેનો તાગ મેળવવામાં આવી રહ્યો છે। અમિત ચાવડા સરકારને કહી ચૂક્યા છે કે તેઓ ખુદ જ્યારે ગયા છે એ વિસ્તારમાં, એ ખેતરમાં જ્યાં આગળ ખેડૂતોને ભારે નુકસાન થયું છે અતિવૃષ્ટિના કારણે, તો તુરંત જ તે ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે। આ તરફ નર્મદામાં કાંઠાના વિસ્તારો માટે રાહતના સમાચાર છે। કાંઠા વિસ્તારોમાં નદીના પાણી ઓસરી ચૂક્યા છે, પાણી ઓસર્યા પણ મુશ્કેલી યથાવત છે। ઘણા ગામોમાં ખેતીના પાકને ભારે નુકસાન થયું છે, ધાનપુરમાં પાકને નુકસાનીનો ફરિયાદ હોવાનું પણ જાણવા મળી રહ્યું છે, ખેતરમાં પાણીની ડ્રીપ લાઇન પણ તણાઈ ગઈ છે। તો આ તરફ રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના તોરણિયા ગામમાં ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવે છે। થોડા દિવસ પહેલા થયેલા ભારે વરસાદ બાદ ખેતરોમાં ગોટંડુ પાણી ભરાયા છે। તોરણિયાના ખેડૂતોએ કપાસ, મગફળી, સોયાબીન, એરંડા, જુવાર જેવા વિવિધ પાકોનું વાવેતર કરેલું હતું, પરંતુ ધોધમાર વરસાદને કારણે ખેડૂતોની મહેનત પર પણ પાણી ફરી વળ્યું છે। હજારો હેક્ટર ખેતી જે જમીન હતી તે ગોટંડુ પાણી ભરાતા ખેડૂતોનો સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે।
तो राज्य में सारा वरसाद ने कारण खरीफ सीजन में 99% जेटलू वावेतर थई चुक्यू छे। चालू वर्षे अत्यार सुधी में राज्यभर में 84,48,000 हेक्टर में वावेतर थयुं छे, जेमां 13.47 लाख हेक्टर में धान्य, 4.5 लाख हेक्टर में कठोळ, 28.85 लाख हेक्टर में तेलीबिया, 37.79 लाख हेक्टर विस्तार में अन्य पाकों वावेतर थयुं छे। डांगर 8.36 लाख हेक्टर में, तो आ तरफ 101.90% वावणी बाजरीनी थई छे, जेनू हेक्टर दीठ जे छे ते 1.83 लाख टका छे। तो मकाई में पण 2.86 लाख हेक्टर वावणी थई छे, जेनू 93.14% वावणी थई छे। धान्य पाकों में जो बात करवामां आवे तो 13.47 लाख हेक्टर वावणी, 99.59% वावणी थई छे। तुवेर 2.25 लाख हेक्टर, 91% वावणी थई छे। मग 93,000 हेक्टर, 99.87% वावणी थई छे। कुल कठोळ पाकोनी जो बात करिए तो 4.36 लाख हेक्टर में 92.54% वावणी थई छे। अन्य एक महत्वना समाचार मिली रहा है, पूरना पानी में तरण स्पर्धा जोवा मिली। खेतरो में भरायेला पूरना पानी में तरण स्पर्धा थई। द्वारकाना रावल गाम में योजाई हती आ स्पर्धा। खेतरो में 4 થી 6 ફૂટ भरायेला छे पानी। खेडूतोए योजी छे पानी भरेला खेतर में स्पर्धा। विजेता ने लॉलीपॉप नुं इनाम अपायुं। खेतरो में पानी होवाथी पाक ने नुकसान थई रह्युं छे। खेडूतोए विरोध माटे तरण स्पर्धा योजी हती। अनोखी रीते विरोध व्यक्त करवामां आव्यो हतो। अने सौथी महत्वनी ए वात छे के आ जे पण विजेता बने तेना माटे खूब ज मोटुं इनाम राखवामां आव्युं छे, ने इनाम छे लॉलीपॉप। तो आ दृश्य आप जोई रह्या छो, खेडूतो सौथी वधु आ वखते नुकसानीनो वारो सहन करी रह्या छे। अने ते तमामनी वच्चे ज्यारे सरकार ने आ वात रजू करवामां आवी रही छे, तो तरण स्पर्धा करवामां आवी, ने तरण स्पर्धा पण ए खेतरोमां करवामां आवी के ज्यां आगळ 4 થી 6 ફૂટ સુધીના પાણી ભરાયેલા હતા, અને 4 થી 6 ફૂટ સુધીના ખેતરોની અંદર જ કેટલાક લોકોએ તરણ સ્પર્ધા કરી અને લોલીપોપ આપતા આપ જોઈ રહ્યા છો કે જે વિજેતા બને છે તેને લોલીપોપ આપવામાં આવ્યું છે। गढ़ा स्वामीनारायण मंदिर ना विवाद ना मामले मानव अधिकार पंच महिला आयोग में फरियाद थई छे। पार्षद विपुल भगते वीडियो कर्यो हतो वायरल। हरिजीवन स्वामीए वीडियो वायरल करावियो। साखियोगी बहनों की मंदिर ट्रस्ट विरुद्ध फरियाद। पुलिस फरियाद न लेती होवाथी मामलो गुंचवायो छे। पुलिस केम फरियाद नहीं लेती तेने लईने पण सवाल छे। तो महिला आयोग में पण रजूआत करवामां आवी छे, अने तेमां जो फरियाद करवामां आवशे तो महिला आयोग पण तेने लईने आगळनी कार्यवाही करशे। जे वीडियो वायरल करवामां आव्यो छे, ते वीडियो केम वायरल करवामां आव्यो, एक महिला ने एवी रीते वीडियो में शूट करवामां आवी अने त्यारबाद नो वीडियो वायरल करनार सामे पगला लेवामां आवे तेवी रजूआत करवामां आवी छे। साथे ज मंदिर ट्रस्ट सामे पण फरियाद थई छे। आ पहला पण थई छे, अन्य बहनों ने पण थई छे, एनी कॉपी पुलिस ने पण आपवामां आवी छे। पुलिसे आ माहिती जो छे, पुलिस अधिकारी होवाथी गुनो न बने एवुं न होय। કોઈપણ માણસ આ ક્રિયા જોઈ શકતો નથી। નવા કાયદામાં સુધારા પ્રમાણે કોઈપણ સ્ત્રીની અંગત પ્રવૃત્તિ કોઈ માણસ જોઈ શકતો નથી, એટલે જોનાર માણસ ગમે તે હોય એ ગુનો કરે છે અને એ ગુના માટે એની સજા થવી જોઈએ, ખાસ કરીને મહિલા। તો આ તરફ સુરતમાં શિક્ષિકાની છેડતીનો કેસ ગરમા આવ્યો છે। સ્કૂલ આચાર્યએ હવે પીડિતા સામે ફરિયાદ કરી। પીડિતાએ 11 લાખની ખંડણી માંગ્યાની ફરિયાદ। ગજેરા ગ્લોબલ સ્કૂલના આચાર્યએ કરી છે ફરિયાદ। સ્કૂલ આચાર્યએ હવે પીડિતા સામે ફરિયાદ કરી છે અને 11 લાખની આ પીડિતા સામે ફરિયાદ થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે કે 11 લાખની ખંડણી માંગ્યાની ફરિયાદ કરવામાં આવી છે। ગજેરા ગ્લોબલ સ્કૂલના આચાર્ય છે જેઓએ આ ફરિયાદ નોંધાવી છે। ફરિયાદ નોંધાવી છે મેં ચુનીલાલ હરિલાલ ગજેરા, જે ગજેરા ટ્રસ્ટ સ્કૂલના માલિક છે। 31 જાન્યુઆરી સુધી મને ફોન પર હેરાન કરેલી અને તેમાં અશ્લીલ ફિલ્મ, ચાઇલ્ડ પોર્ન ફિલ્મ, સ્કૂલની બિભિત્સ જે બધી કેમેરો પાસે લાવીને ટીચરને જોતા હોય તે બધી વાતો એમણે મારી ઉપર મને મહામૂર્ખ કે મહાલાચાર સમજીને મોકલેલી। અમારા ત્યાં શિક્ષક હતા અને એમના માટે વાલીઓની, બાળકોની, શિક્ષકોની અને જે અન્ય સ્ટાફના જે મેમ્બર્સ હોય તેની ઘણી કમ્પ્લેન્ટ આવતી હતી અને એના કારણે અમે એમને ટર્મિનેટ કર્યા હતા, એમના બધા ડ્યુઝને બધું ક્લિયર સાથે।
અને એ આખી જે પ્રસંગ બની છે અને એના પછી જે હમણાં આજનો જે પ્રસંગ બન્યો તેના ઉપરથી આ સ્કૂલને અને અમારા શિક્ષકોને અમને બધાને ડીમોરલ કરવાની આ એક યોજના લાગે છે. બેને એવી ફરિયાદ આપી છે કે પોતે ત્યાં જ્યારે સ્કૂલમાં નોકરી કરતા હતા એ દરમિયાનમાં એમના એક ટ્રસ્ટીએ એમને મોબાઈલ ઉપર એમને ખરાબ મેસેજ મોકલેલા છે અને એમને રૂબરૂમાં બોલાવી બી એમની જોડે એમની છેડતી કરેલાની ફરિયાદ બેને લખાવેલી છે. આ બાબતે ગુનો દાખલ કરેલો છે અને હાલ તપાસ ચાલુ છે. એમાં જે રીતે પુરાવા મળશે એ રીતે આગળની કાર્યવાહી કરવામાં આવશે. તો હાલમાં શિક્ષિકા દ્વારા સ્કૂલ ઉપર આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. સ્કૂલના આચાર્ય શિક્ષિકા ઉપર આક્ષેપ કરી રહ્યા છે. ન્યૂઝ 18 સંવાદદાતા કીર્તેશ પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે. કીર્તેશ, સમગ્ર ઘટના શું છે? હાલમાં શું અપડેટ મળી રહી છે હવે આ કેસને લઈને? તેમની શાળાની એક શિક્ષિકા દ્વારા છેડતીની ફરિયાદ છેલ્લા એક વર્ષથી ફરિયાદ માટે પોલીસ સ્ટેશન ધક્કા ખાવા પડતા હતા, પણ હાઈકોર્ટના આદેશ બાદ ગઈકાલે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આ ઘટના દાખલ થતાની સાથે સુરતમાં આ ઘટના લોકોના ચર્ચાનું કેન્દ્ર બન્યું હતું. ત્યારે આ ગજેરા ગ્લોબલ શાળાની આચાર્ય દ્વારા શિક્ષિકા વિરુદ્ધ 11 લાખ રૂપિયાની ખંડણી માંગવાની એક ફરિયાદ ગઈકાલે રાજન પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી હતી, જેને લઈને હવે આ હાઈ પ્રોફાઇલ કેસ વધુ ચર્ચાના ચક્કર આવ્યો છે. કારણ કે પીડિતો દ્વારા સ્કૂલના ટ્રસ્ટી સામે છેડતીની ફરિયાદ કરવામાં આવી છે અને શાળા દ્વારા આ શિક્ષિકા 11 લાખ રૂપિયાની ખંડણી માંગી હોવાની સામસામે ફરિયાદ થતા હવે કહી શકાય કે તપાસનો ધમધમાટ શરૂ થયો છે. જોવાનું એ રહ્યું કે મોટા ઉદ્યોગપતિ છે જેના વિરુદ્ધ પોલીસ લાંબા સમયથી ફરિયાદ નથી લેતી. પુરાવા હતા, તેનો પુરાવા માટે જે ફોન ઉપયોગમાં લેવાયો છે ફોન પણ પોલીસ દ્વારા ગાયબ કરવાના આક્ષેપો છે. ત્યારે બીજી બાજુ આચાર્ય આ સમગ્ર ઘટનામાં ઇન્વોલ્વમેન્ટ આવતા હવે આ શાળાના આચાર્ય દ્વારા આ પીડિતા વિરુદ્ધ 11 લાખની ખંડણીની એક ફરિયાદ આપવામાં આવી છે. જી આભાર કીર્તિ, સમગ્ર માહિતી બદલ. તો હવે પોલીસ બંને તરફ તપાસ કરશે. અત્યાર સુધી મોટા બિઝનેસમેનનું નામ હોવાથી ફરિયાદ ન લેવાનું જે રીતે કીર્તેશ જણાવી રહ્યા હતા, પરંતુ એક બાદ એક શિક્ષિકા તરફથી પુરાવા આપવામાં આવ્યા છે અને હવે પોલીસ બંને તરફ તપાસ કરશે તેવું માનવામાં આવી રહ્યું છે. આ તરફ અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં આવેલી શાયોના ઇન્ટરનેશનલ સ્કૂલની દાદાગીરી સામે આવી છે. ફી ન ભરનાર વિદ્યાર્થીઓને શાળાએ ઓનલાઈન શિક્ષણથી દૂર કર્યા છે. સ્કૂલ દ્વારા વાલીઓને વોટ્સએપ ગ્રુપમાંથી પણ દૂર કરાયા છે. શાયોના ઇન્ટરનેશનલ સ્કૂલના સંચાલકો વાલીઓને પૂરેપૂરી ફી ભરવા દબાણ કરી રહ્યા છે. વાલીઓ ફી ભરવા તૈયાર છે, પણ તેઓ ફીમાં 25% રાહત અને એક્ટિવિટી ફી માફ કરવાની માંગ કરી રહ્યા છે. જો કે શાળાએ વાલીઓની માંગ ન માનીને ફી ન ભરનાર વિદ્યાર્થીઓના ઓનલાઈન ક્લાસ જ બંધ કરી દીધા છે. પબજી રમતા બાળકોના માતા પિતા સાવધાન થઈ જાય, કારણ કે પબજી ગેમની આદત બની શકે છે જોખમી. આણંદના સુરેલી ગામમાં કિશોરે કર્યો છે આપઘાત. પબજી રમવાની ના પાડતા જીવન ટૂંકાવી દીધું. સતત ગેમ રમતા પિતાએ ઠપકો આપ્યો હતો. 16 વર્ષીય કિશોરે ઝેરી દવા ગટગટાવી ઉમરેઠ પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કર્યો છે. 16 વર્ષનો આ કિશોર, જેને પબજી રમવાની આદત હતી, લાંબા સમયથી તે પબજી ગેમ રમી રહ્યો હતો અને તે દરમિયાન તેના પિતાએ તેને ટકોર કરી તો તેને લાગી આવ્યું અને તેને ઝેરી દવા પી આપઘાત કરી લીધો. આ તરફ રાજકોટમાં પાણી મુદ્દે સ્થાનિકોનો વિરોધ જોવા મળ્યો. કોઠારીયા સોલવંટ વિસ્તારમાં દેખાવો કરવામાં આવ્યા. પીવાનું પાણી ન મળતું હોવાની ફરિયાદ છે. રસ્તા પર ચક્કા જામ કરી સૂત્રોચ્ચાર કર્યા. 5 વર્ષ પહેલા મહાનગરપાલિકામાં સમાવેશ થયો છે, પરંતુ હજુ સુધી પાણીને લઈને જે સમસ્યા છે તેનો હલ નથી આવ્યો. તો રાજકોટમાં પોલીસ જવાન પણ નિયમ ભૂલી ગયા, સોશિયલ ડિસ્ટન્સિંગના નિયમો ભૂલી ગયા. કોઠારીયા વિસ્તારમાં દેખાવો ચાલી રહ્યા હતા, દેખાવો કરી રહ્યા હતા, તે દરમિયાન અટકાયત કરવામાં આવી. એક કારની અંદર 8 મહિલાઓને બેસાડવામાં આવી હતી. સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન જેઓએ કરવાનું છે તેઓ ખુદ જ એ પાલન કરવાનું ભૂલી ગયા અને એક જ કારની અંદર પોલીસની 8 મહિલાઓને બેસાડીને લઈ જવામાં આવી. બે દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. એક તરફ જ્યારે વિરોધ કરવામાં આવી રહ્યો હતો, પોલીસ ત્યાં આગળ પહોંચે છે અને વિરોધમાં સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન નથી થયું તેવું કહીને અટકાયત કરવામાં આવે છે. મંજૂરી આપવામાં નથી આવી, છતાં વિરોધ કરવામાં આવ્યો તેવું કહીને અટકાયત કરવામાં આવે છે. બીજી તરફ પોલીસ ખુદ એ જ સોશિયલ ડિસ્ટન્સિંગના નિયમોનું ઉલ્લંઘન કરી રહી છે. એક ગાડીની અંદર 8-8 મહિલાઓને બેસાડીને લઈ જવાઈ રહી છે. મહિના 15 દિવસથી આ પાણી આવતું જ નથી.
આપણે એમને રજૂઆત કરી, પાણી આવતું જ નથી, અવારનવાર પાણી વાર આવરીતે કરે છે. કમિશનર શ્રી ને ઘણી વાર રજૂઆત કરવા છતાં કમિશનર શ્રી એ પાણી નથી, પાંચ પાંચ છ છ દિવસ થી પાણી નથી આવતું વિસ્તારમાં. વોર્ડ નંબર 18 માં ડેમ ઓવરફ્લો હોવા છતાં પણ પાણી નથી આપતા લોકો. અત્યારે ભર ચોમાસે અહીંના સ્થાનિક લોકોને પાણીની પ્રશ્નનો છે બધાને. હા, રજૂઆત કરી મ્યુનિસિપાલિટી કોર્પોરેશન સામે રજૂઆત કરેલી છે, પણ છતાંય પણ કોઈ પણ નિરાકરણ આવ્યું નથી કામ બાબતમાં. છોકરા પડી જાય ને તો એના હાથ પગ તૂટ્યા વગર રહીએ ને, ગાડી પડી જાય ને તો એ એક વાર તૂટ્યા વગર રહીએ નહીં. છેલ્લા બે ત્રણ મહિના થયા તો 8 દિવસે પાણી આપવામાં આવે છે. અમે વારંવાર કમિશનર સાહેબ ને રજૂઆત કરવામાં આવી છે અમારા દ્વારા કે અહીંયા તમે આટલા ખર્ચો કરેલો, DI લાઈનો નાખેલી, પાણીના ટાંકા બનાવેલા, પણ આ બધું શોભાના ગાંઠિયા જેવું છે. કોઈ પણ જાતની પાણીની વ્યવસ્થા છે નહીં. 8 દિવસે પાણી આવે, એ પણ ગંદુ આવે, ફિલ્ટર કરેલા વગરનું આવે છે. તો રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ધરણા કરવામાં આવ્યા. કોન્ટ્રાક્ટ પરના કર્મચારીઓના ધરણા જોવા મળ્યા. મહિલા કર્મચારીઓના દેખાવ થયા. પગાર ઓછો હોવાનો કર્મચારીઓનો આક્ષેપ છે. 800 કર્મચારીઓ દેખાવ કરી રહ્યા છે. તમામ કર્મચારીઓની હાલમાં અટકાયત કરી દેવામાં આવી છે. જ્યારે આ 800 કર્મચારીઓને અટકાયત કરવામાં આવી છે ત્યારે કારંભ કેટલું ખોરવાઈ ગયું હશે તે પણ વિચારવાની વાત છે. સરકારના 1 ઓગસ્ટ 2018 ના ઠરાવ રદ થવાના મામલે હાઈકોર્ટના આદેશ બાદ રાજ્ય સરકાર હરકતમાં આવી છે. CMOના અગ્ર મુખ્ય સચિવને સોંપાય છે જવાબદારી, કે કૈલાશનાથનને સોંપાય છે જવાબદારી. ચુકાદાનો અભ્યાસ, અસરો તપાસવા બેઠક થઈ. ભરતી પ્રક્રિયા વધારવા અંગે પણ બેઠકોનો દોર થઈ રહ્યો છે. આજે GPSCના ચેરમેન સાથે પણ બેઠક, ગૌણ સેવા પસંદગી મંડળના ચેરમેન સાથે બેઠક થશે. રાજ્ય સરકારની અટકી પડેલી ભરતી પ્રક્રિયા તેમજ પરિણામ જાહેર કરવાની બાકી હોય તેવી ભરતી પ્રક્રિયા સંદર્ભે ચર્ચા વિચારણા કરવામાં આવશે. News18 સંવાદદાતા હિતેન્દ્ર બારોટા સાથે જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, કેવી રીતે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે ભરતી પ્રક્રિયાને લઈને, જે યુવાનો છે તે લાંબા સમયથી માંગ પર છે? રાજ્ય સરકારનો 1-8-2018 નો પરિપત્ર લઈને ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે સીમા ચિહ્ન ચુકાદો આપ્યો છે, ખાસ કરી વાત જે પ્રકારે ચુકાદો આપ્યો છે અનામત વર્ગની મહિલાઓને લઈને જે પરિપત્ર હતો, એ ખાસ કરી અનામત વર્ગના ઉમેદવારો લઈને જે ખાસ પ્રથમ જનરલ મેરિટમાં પણ અધિકાર છે, ઉપસ્થપણે ચુકાદો આપ્યો છે, પરિપત્ર રદ કર્યો છે. ત્યારે ગુજરાત મહોત્સવ પસંદગી મંડળ, ગુજરાત GPSC ની વાત કરીએ, કુલ 38,000 કરતા પણ વધુ સરકારી ભરતીઓ અત્યારે આ પરિપત્રના વિવાદના કારણે અટકી ચૂકી હતી, પરંતુ હવે પરિપત્રનો વિવાદ અંત આવી ચૂક્યો છે. ત્યારે હવે એ અત્યારે સમગ્ર હાઈકોર્ટના ચુકાદોનો રાજ્ય સરકાર દ્વારા અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. એ અભ્યાસના આધારે જે સમગ્ર ગુજરાતમાં જે 38,000 કરતા વધુ સરકારી ભરતીઓ અટકી ચૂકી છે એ બાબતે સંપૂર્ણ નિર્ણય લેવાશે. એટલે કે રાજ્ય સરકાર દ્વારા LID તમામ ભરતીઓને લઈને જે મેરિટ યાદી બહાર પાડવાની છે એ ટૂંક જ સમયમાં આખું મેરિટ યાદીનું રિસફલિંગ કરીને બહાર પાડવામાં આવશે. જી, આભાર હિતેન્દ્ર સમગ્ર માહિતી બદલ. તો હાલમાં તમામ ભરતી પ્રક્રિયા જે અટકેલી છે તે તમામ ભરતી પ્રક્રિયાઓને ફરી એક વખત શરૂ કરવામાં આવે ને જે નવો પરિપત્ર છે તેને પણ એ ધ્યાનમાં રાખવામાં આવે તેને લઈને બેઠક શરૂ થઈ ચૂકી છે. વિરામ બાદ આપનું સ્વાગત છે. કોંગ્રેસના ગઢમાં પાટીલ, શા માટે અમે આવું કહી રહ્યા છીએ તે વિશે આપને જણાવી દઈએ. તો જ્યાં જ્યાં કોંગ્રેસ 2017 ની અંદર મોટા પ્રમાણમાં વિધાનસભાની બેઠકો જીતી છે તે તમામ જગ્યાએ પાટીલ એક આયોજન કરવા જઈ રહ્યા છે, કાર્યકર્તાઓ સાથે સંબોધન કરવા જઈ રહ્યા છે, વાતચીત કરવા જઈ રહ્યા છે. કોરોના મહામારી વચ્ચે માં અંબાના દર્શન કરી CR પાટીલ ઉત્તર ગુજરાતના પ્રવાસના શ્રી ગણેશ કરશે. મુખ્યમંત્રીના ગઢ સૌરાષ્ટ્ર બાદ હવે પાટીલ નાયબ મુખ્યમંત્રીના ગઢમાં પ્રવાસ કરશે. ઉત્તર ગુજરાતમાં પાટીલ ભાજપના કાર્યકર્તાઓ સાથે ચર્ચા અને બેઠક કરશે. ઉત્તર ગુજરાતમાં પ્રવાસ કરી ભાજપના સંગઠનનો ચિતાર મેળવશે. 3 સપ્ટેમ્બરથી શરૂ થઈ રહેલા પ્રવાસમાં પાટીલ અંબાજીમાં માતાજીના દર્શન કરી પ્રવાસની શરૂઆત કરશે. સવારે 8:30 વાગે, ત્યારબાદ સવારે 9:30 કલાકે દાંતા ખાતે તેઓનું સ્વાગત કરવામાં આવશે. 10 વાગ્યા, અડધી કલાક બાદ પાલનપુર ખાતે તેમનું સ્વાગત કરવામાં આવશે. ઉત્તર ગુજરાતથી આ શરૂઆત તેમની થવા જઈ રહી છે. 12:30 કલાકે ડીસા શહેર ખાતે સ્વાગત થશે. ડીસામાં પણ કાર્યકર્તાઓ સાથે વાતચીત કરવામાં આવશે. 1 વાગે બનાસકાંઠામાં વિવિધ શ્રેણીની બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ સાંજે 4 વાગે જૂના ડીસા બસ સ્ટેન્ડ ખાતે સ્વાગત કરવામાં આવશે.
आ તમામની વચ્ચે 4:30 વાગે પાટણ શહેરમાં પણ સ્વાગત કરવામાં આવશે અને પાટણમાં પણ ફરી એક વખત બેઠકોનો દોર જોવા મળશે। તો 5 વાગે પાટણ શહેર ખાતે સ્વાગત થઈ ચૂક્યું હશે ત્યારે તેઓની બેઠકમાં અનેક મુખ્ય મુદ્દાઓને લઈને ચર્ચા કરવામાં આવશે। સહકારી અને વેપારી ઉદ્યોગના આગેવાનો સાથે બેઠક થશે। પાટણ સંગઠનની વિવિધ શ્રેણીની બેઠક સાંજે 7 વાગે યોજવામાં આવશે। એ દરમિયાન જે આખો દિવસનો કાર્યક્રમ છે 3 સપ્ટેમ્બરનો તે જોવા મળશે। ત્યારબાદ તેઓ રાત્રિ રોકાણ ઉત્તર ગુજરાતમાં કરે તેવું માનવામાં આવી રહ્યું છે। एक महत्वना समाचार मिली रहा है। भारत सामे चीननी अवरचंडाई, सूरतना हीराना पार्सल जप्त कर्या छे। चीन में 200 पार्सल जप्त करवामां आव्या छे। सूरतना हीरा उद्योगकारोना पार्सल जप्त करी लेवामां आव्या छे। भारतीय चाइनाना कुरियर बॉय ने पकड़िया छे। चीने 150 कुरियर बॉय ने पकड़िया। भारत चीन सरहद तनाव वच्चे आ मोटा समाचार आवी रह्या छे। लॉकडाउन बाद जे व्यवहार शुरू थयो हतो, जे व्यापार शुरू थयो छे हीरानो सूरत थी, तेने लईने चीने अवलचंडाई करी छे। 150 कुरियर बॉयज ने पकड़ी लीधा छे। जे हीराना पार्सल छे तेनो अंदाजित आंकड़ो 200 नो छे। जे 200 पार्सल जप्त करी लेवामां आवे छे। करोड़ रूपियाना हीरा हता तेवुं हालमां सूरतना आजे वेपारीओ छे, हीरा मालिको जेओए मोकल्या छे, तेओनुं कहेवुं छे के जेने लईने चीने अवलचंडाई शुरू करी दीधी छे। भारत सीमा पर पाछळ हटवा तैयार नथी। चीन ने जड़बातोड जवाब आपी रह्युं छे, जेने लईने चीनना पेटमां तेल रेड़ाई रह्युं छे। चीन ने भारत सामेनी जे नीति छे तेमां अलग रीते हवे भारत ने सतावानो प्रयास शुरू कर्यो छे। जेमां सूरतना जे वेपारीओ 200 पेकेट हीराना मोकल्या हता ते हीराना 200 पेकेट ने जप्त करी लेवामां आव्या छे। 150 डिलीवरी बॉयज, जे कुरियर बॉयज हता, तेओने पकड़ी लेवामां आव्या छे अने हवे तेओनी खोटी रीते पूछपरछ करवामां आवी रह्या होवानुं जाणवा मळी रह्युं छे। न्यूज 18 संवाददाता कीर्तेश पटेल मैसेज जुड़ाई गया है। कीर्तेश, आ 200 जे हीराना पैकेट्स जप्त करवामां आव्या छे, समग्र घटना शू छे? जे व्यापारीओ छे तेओने अंदाजित केटलुं नुकसान छे आना कारणे? बिल्कुल सिद्धार्थ, जे रीते भारत अने चीनना लांबा समयथी बॉर्डर उपर तनाव चाली रह्यो छे तेने लईने हवे चीन नफाटाई पर उतरी आवी छे अने सूरतना वेपारीओने हैरान करी। आपणी साथे भूतपूर्व डायमंड एसोसिएशनना प्रमुख अने हालना चेम्बर प्रमुख दिनेशभाई नावड़िया छे। दिनेशभाई, जे रीते चीननी बॉर्डर उपर 200 जेटला पेकेट, 150 जेटला कुरियर बॉयने डिटेन करवामां आव्या छे, ચોરીના આક્ષેપો મૂકવામાં આવ્યા છે, ટેક્સ ચોરીની શું છે ઘટના, કેટલા કરોડોનું વેપારીઓનું નુકસાન? હોંગકોંગ અને બેંગકોંગ અને પછી ચાઇના, બેંગકોંગની અંદર અને હોંગકોંગની અંદર ઘણા ભારતીયો ડાયમંડ ટ્રેડિંગનું કામ કરે છે। હોંગકોંગ અને ચાઇના આમ તો એકંદરે એક જ કન્ટ્રી કહેવાય, પણ ચાઇનાની અંદર 4% પોલિશ ડાયમંડ ઉપર ટેક્સ હોવાના કારણે સ્થાનિક વેપારીઓ ચાઇનાના જે કંઈ હોય છે એ લોકો હોંગકોંગથી ત્યાંથી જે ટ્રેડિંગ બિઝનેસ સાથે સંકળાયેલા છે, જે ભારતીયો હોય ચાઇનીઝ હોય એ લોકો આગળથી માલ લેતા હોય છે, પરંતુ 4% બચાવવાના કારણે એ લોકો કુરિયર બોયના મારફતે ચાઇનાની અંદર માલ મગાવતા હોય છે। ગઈકાલે એક કુરિયર કપલ પકડાણું, એ કપલને આગળથી ઓછામાં ઓછા 100 પેકેટો અલગ અલગ કંપનીના ચાઇના ગવર્મેન્ટે ડિટેક્ટ કર્યા અને એના આધાર ઉપર હવે એ લોકો સર્વે કરે છે કે ભાઈ આ જે કંઈ માલ કોણ કંપની વેચતું હતું અને કોણ લેતું હતું, આ બંનેને બાબતોને ધ્યાનમાં રાખીને અત્યારે આ કપલને એરેસ્ટ કર્યા પછી એમની પાસેથી ઇન્ટ્રોડક્શન માહિતી પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને ઓછામાં ઓછા 200 ડાયમંડ ટ્રેડિંગ વેપારીઓ કે જેની અંદર વિવિધ ભારત, ચાઇના અને બાકીના કન્ટ્રીના જે લોકો પોલિશિંગ ટ્રેડિંગ કરે છે એ લોકો એમાં સંકળાયેલા હોય એવું અત્યારે ફલિત થઈ રહ્યું છે। દિનેશભાઈ, કહી શકાય કે ચાઇના સાથે ભારતને જે વિવાદ ચાલી રહ્યો છે તેને લઈને ખાસ કરીને ભારતનો જે ડાયમંડ ઉદ્યોગ છે તે વેપારીઓને હેરાન કરવાની વાત છે અને જે પ્રકારે 200 પેકેટ પકડાયા છે, 150 જેટલા કુરિયર બોયને ડિટેન કરવામાં આવ્યા છે, અંદાજે કેટલા કરોડ રૂપિયાનો માલ હોઈ શકે? અંદાજ લગાડવો ખૂબ મુશ્કેલ છે, પરંતુ અત્યારે 150 કુરિયર બોયની વાત, ખાલી એક કપલને એ લોકોએ પકડ્યું છે, કુરિયર કપલને, અને એની અંદર 100 કેર એમાં એટલો બધો માલ જે લોકોના ઓર્ડર પ્રમાણે માલ હોય છે, પરંતુ આ જે કંઈ પ્રશ્ન છે એ ચાઇનાના વેપારીઓનો પ્રશ્ન છે। ચાઇનાના વેપારીઓ 4% ટેક્સ બચાવવા માટે આ રીતના કુરિયરો આગળ માલ મગાવતા હોય છે, પરંતુ આ પરિસ્થિતિને આપણે એ રીતના પણ મૂલ્યાંકન કરી શકીએ કે ભાઈ આમાં તો હોંગકોંગ એ ફ્રી ટ્રેડ ઝોન છે, લોકો ત્યાં ફ્રી ધંધો કરી શકે, કોઈને માલ જોઈએ કે ન જોઈએ, ટેક્સમાં જોઈએ, બિલમાં જોઈએ, તો આ એક ફ્રી ટ્રેડ ઝોનનો બેનિફિટ લઈ અને વેપારીઓ ત્યાં બિઝનેસ, વર્લ્ડના વેપારીઓ ત્યાં બિઝનેસ કરતા હોય છે,
પરંતુ મારું ચોક્કસ માનવું છે કે આવી પરિસ્થિતિની અંદર જ્યારે કોવિડ-19ની પરિસ્થિતિમાંથી હોંગકોંગ, ચાઇના કે ભારત, અમેરિકા, કોઈ પણ કન્ટ્રી હોય ત્યારે બહાર નીકળી રહી હોય, પરંતુ આવી પરિસ્થિતિમાં આ રીતના ઇન્ટ્રોડક્ટ કરીને અને ખાસ કરીને ડાયમંડ વેપારીઓને હેરાનગતિ કરવાનું હોય એવું દેખાઈ રહ્યું છે. જે રીતે ચાઇનાને બોર્ડર ઉપર આ તમામ માલ પકડી પાડ્યો છે તેને લઈને સુરત, કારણ કે દુનિયાનું સૌથી મોટું ડાયમંડ ઇન્ડસ્ટ્રી કર્યા સુરત છે, તો સુરતના વેપારીઓમાં કેટલો દંડો હોય? વિશ્વની અંદર 15 ડાયમંડમાંથી 14 ડાયમંડ જ્યારે ગુજરાતની અંદર પોલિસિંગ થતા હોય ત્યાં સ્વાભાવિક છે કે વર્લ્ડની અંદર ક્યાંય પણ ડાયમંડ રિલેટેડ કોઈ પણ પ્રોબ્લેમ ક્રિએટ થાય એમાં સુરત અને મુંબઈના વેપારીઓ સંકળાયેલા હોય તે, કારણ કે વેપાર જ આપણી આગળ છે, એટલે સ્વાભાવિક છે કે ગુજરાત એમાં ઇન્વોલ્વ, અને એમાં ખાસ કરીને સુરત અને મુંબઈના જે ટ્રેડિંગ બિઝનેસ સાથે સંકળાયેલા લોકો છે એમાં ઇન્વોલ્વમેન્ટ, અને ખાસ કરીને હોંગકોંગની અંદર જે કંઈ ટ્રેડિંગ ઓફિસો ધરાવે છે એ લોકો પણ આમાં અત્યારે જે રીતના કુરિયરના માધ્યમથી એ લોકોના નામો ડિટેક્ટ થયા છે તો આવતા દિવસોમાં ચોક્કસ હું માનું છું પ્રોબ્લેમ થઈ શકે. બિલકુલ, આ તો દિનેશભાઈ નાવડિયા, કારણ કે જે રીતે ચાઇનાએ કહી શકાય કે ટેક્સ ચોરીને લઈને ડાયમંડના પેકેટ પકડ્યા છે, જોકે ડાયમંડનો મોટાભાગનો ઉદ્યોગ ગુજરાતનું સુરત અને મુંબઈ જ્યારે મેઇન સેન્ટર છે ત્યારે ચોક્કસ આની અસર ઉદ્યોગ પર પડી રહી છે, કારણ કે કોરોનાની મહામારીને લઈને ડાયમંડ ઉદ્યોગ લાંબા સમયથી બંધ જેવો હતો અને જ્યારે ઉદ્યોગ શરૂ થયો છે ત્યારે ચાઇના દ્વારા જે નફાટાઈ કરવામાં આવી છે તેની અસર હવે આ ડાયમંડ ઉદ્યોગ પર પણ જોવા મળશે. આભાર કીર્તિ સમગ્ર માહિતી બદલ તો ખૂબ જ